Hello students, in previous lecture we are discussed about the practical question number 1 and 2 both. And now in today's lecture we are going to move further. Let's start with practical question number 3. A special concession rate of 35 paise per copy against the selling price of 50 paise. Any unsold copy are however a deal loss. A vendor has estimated that following probability distribution for the number of copies demanded. કેટલી નંબર ઓફ કોપી એને જોશે એના માટે આપણે જોવાનું છે. નંબર ઓફ કોપી ડિમાન્ડેડ 20, 21, 22, 23, 24, 25. Probability 0.04, 0.19, 0.33, 0.26, 0.11 and 0.07. How many copies should we order so that his expected profit will be maximum? Also compute EVPI. EVPI આપણે કેલ્ક્યુલેટ કરવાનો છે અને કઈ ટૂંકમાં કોપી કેટલી ટૂંકમાં એને જોશે જેનાથી એને જે પ્રોફિટ એનો મેક્સિમમ થાય, કેટલી કોપીનો એનો ઓર્ડર દેવો જોઈએ જેનાથી એને મેક્સિમમ પ્રોફિટ થાય. લેટ્સ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ payoff table, which is the most important thing we prepare in this and that type of questions. સૌથી પહેલા ઇવેન્ટ જે છે આપણે લખી નાખવાની S1, S2, S3, S4 અને એક્ટ જે છે આપણે લખી નાખશું A1, A2, A3, 4. બસ જે છે એ આપણને જો અહીંયા મળેલું છે 20, 21, 22, 23, 24 છે. સો એ જ વસ્તુ આપણે કોપી કરેલી છે. હવે આપણને છે એ 20 અહીંયા આપણને આપેલા હતા, પણ તમે જોશો ને તો 35 પૈસે અગેન્સ્ટ સેલિંગ પ્રાઇસ એન્ડ 50 પૈસે આર એની અનસોલ્ડ કોપીઝ. હવે જે છે કન્સેશન કેટલાનું હતું? 35 પૈસાનું હતું અને જે સેલિંગ પ્રાઇસ હતી 50 હતી. તો બંને વચ્ચેનો જે ડિફરન્સ થાય એ 0.15નો ડિફરન્સ થતો હતો. તો 0.15નો જે ડિફરન્સ જે થશે બરોબર છે, તો 0.50 માઇનસ 0.35 તો 0.15. 20 કોપી માટે આપણે કરીએ છીએ તો એક નંબર 1 આપણું, તો 20 કોપી માટે આપણે કરીએ છીએ તો આપણને શું મળશે? અહીંયા 20 મળશે. 20 અહીંયા મળશે. સો શું છે તો કે 0.15 into 20, so answer is 3. Then after the same thing apply with here 0.50, 0.35 બંને વચ્ચેનો જે તમે ડિફરન્સ કરશો બરોબર છે તો આપણને આન્સર શું મળશે? 0.15 into 20 એટલે 3 આપણને મળશે. હવે જુઓ 20 નો આપણે ઓર્ડર કરીએ છીએ A1 માટે. હવે A2 માટે આપણે જશું બરોબર છે, બીજા ઓર્ડર માટે એક કોપી આપણે વધારે કરવી પડશે તો આપણને એક્સપેન્સીસ આપણે શું થશે? ઓછો થશે. શું કામ? તો કે આપણને અહીંયા છે થઈ જાય છે જે ફૂલફિલ આપણો ક્રાઇટેરિયા છે 20, તો 20 થઈ જાય છે. આપણે શું કરશું? 3 minus 1 0.15 2.85 minus 0.15 કરશું એટલે 2.70. એમાંથી આપણે 0.15 લેસ કરશું એટલે 2.55. એમાંથી આપણે 0.15 લેસ કરશું એટલે 2.4 ને એમાંથી આપણે 0.15 લેસ કરશું એટલે 2.26. એક જ વસ્તુ યાદ રાખવાની આપણે કે આપણને જ્યારે S1 એટલે મીન્સ કે 20 આપણે જ્યારે આપણને કીધેલું છે તો 20 માટે આપણે શું થશે તો કે 0.50 minus 0.35, so answer is 0.15 into 20 આપણે કરીશું, પછી અહીંયા into 21 કરીશું આપણે, એટલા માટે આપણને આન્સર મળશે. પછી 22, 23, 24, 25, 26 એવી રીતે. સો ફર્સ્ટ રો we completed S1 state of nature. Now with state of 2 means state of nature 2. અહીંયા સેમ વસ્તુ A1 જે રહ્યું એ આપણું સેમ રહેશે. why? because it's our base. 20 કોપી આપણે ઓર્ડર કરશું તો આપણને 3 રૂપિયામાં પડશે બરોબર છે A1માં. A2 એટલે 2.85, A3 2.7, A4 255, A5 2.4 ને A6 2.25. 6નો ઓર્ડર કરશું આપણે તો આટલામાં પડશે એવી રીતે. અને 25 જે છે સોરી 21 થી આપણે તો A1 તો આપણો સેમ જ રહેશે. વાય? બીકોઝ કે 20 જે છે 20 કોપી અહીંયા આપણી 20 કોપી થાય. જો આને આપણે નામ આપીએ તો અહીંયા 20, અહીંયા 21, અહીંયા 22, અહીંયા 23, અહીંયા 24 અને અહીંયા 25. એટલે આ બે કોલમ જે ભેગા થતા હોય 20 ત્યાં આપણે કેલ્ક્યુલેશન કરવું પડશે. પછી 21 ત્યાં જો ડિફરન્સ આવશે. પછી 22 એટલે અહીંયા ડિફરન્સ આવશે જો છે. પછી 23 તો અહીંયા ડિફરન્સ આવ્યો જો. પછી આ 24, સો 24, સો અહીંયા આપણે ડિફરન્સ એક આવ્યું. તેન આફ્ટર છે 25 તો અહીંયા લાસ્ટમાં જે છે એ ડિફરન્સ આવ્યો. બાકી જે વેલ્યુ છે
એ આગળની વેલ્યુ અહીંયા સુધી કોપી કરી દેવાની. અહીંયા આપણે ફાઇન્ડ કર્યું છે તો જો અહીંયા સેમ આવશે કોપી આ બે કોલમનો. પછી અહીંયા આપણે ફાઇન્ડ કરીશું તો અહીંયા આપણે સેમ આવશે. અહીંયા આપણે ફાઇન્ડ કરીશું તો અહીંયા બી સેમ આવશે. અહીંયા ફાઇન્ડ કરીશું તો અહીંયા બી સેમ આવશે. બરોબર છે. એક જ વાર આપણે A1માં ફાઇન્ડ કરવાની જરૂર છે, પછી આપણે એટલી બધી ફાઇન્ડ કરવાની જરૂર રહેતી નથી. કેવી રીતે? તો હું તમને S21 એકવાર આપણે કેલ્ક્યુલેટ કરીને તમને બતાવું. સો S21 જે છે એની અંદર આપણે કેવી રીતે થશે તો કે 0.50 minus 0.35 into 20. So answer is 3. Why? 20 into 0.15. So answer is 3. 3 ની અંદર એક કોપી આપણે વધારે છે તો 0.15 વધારે કરવાના, 3.15 થઈ ગયા. પછી અહીંયા સુધી 21 હતું, હવે એમાં આપણે એક કોપી વધારે કરી છે 22 કરીએ છીએ તો 3.15 માં પાછા 0.15 એડ કરો. વાય 0.15 ક્યાંથી આવ્યા? 0.50 મીન્સ કે 50 પૈસે અને 0.35 યાની કે 35 પૈસે જે હતું બંને વચ્ચેનો ડિફરન્સ તમે કરો એટલે 0.15 યાની કે 15 પૈસેનો ડિફરન્સ આવે આપણી પાસે, 15 પૈસાનો. એ આખું છે આપણે એડિશન ડિડક્શન કરતું જવાનું રહેશે. હવે જો અહીંયા 22 માટે તમે આપણે કરીશું તો શું થશે? એક કોપી વધારે થશે તો પ્લસ કરવાના 0.15 એટલે 3.30 થઈ ગયા. 3.30 હતા, હવે 23 મીન્સ કે એક કોપી આપણે હજી વધારે કરીએ છીએ તો શું થશે? 3.30 પ્લસ 0.15 સો 3.45. એમાં હજી આપણે 0.15 એડ કરશું. વાય? બીકોઝ વી વોન્ટ ટુ ઓર્ડર ફોર 24. સો આન્સર ઇઝ 3.60. એન્ડ ઇફ again we are going to reorder as a 25, one copy more, then 3.60 plus 0.15. So answer is 3.75. આખા ટેબલની અંદર આપણે સેમ વસ્તુ અપ્લાય કરેલી છે. સો આવા જ્યારે આપણને સમ પૂછે ત્યારે આપણે સૌથી પહેલાં આપણે પે ઓફ ટેબલ બનાવવું પડશે. જોઈએ આપણે આગળ હજી EMV tables. EMV table is something different than others. How? ઇવેન્ટ જે આપણે અહીંયા લખી નાખવાની, પ્રોબેબિલિટી આપણને જે છે એ આપણને રકમમાં આપેલી હતી. જો અહીંયા પ્રોબેબિલિટી આવી છે 0.04, 0.19, 0.33, 0.26, 0.11 અને 0.07. સો પ્રોબેબિલિટી અહીંયા મૂકી દીધેલી છે આપણે. પછી આપણને છે પે ઓફ ટેબલમાં આપણને જે વેલ્યુ મળેલી હતી 3, 2.85, 2.7, 2.55, 2.4, 2.25, એ આપણે A1, A2, A3, A4, A5 એ રીતે વેલ્યુ આપણે જોતા જશું. અહીંયા 3, 3, 3, 3, 3 બધે છે. પછી અહીંયા 2.85, 3.15, 3.15, 3.15, 3.15, 3.15. અહીંયા 2.73, 3.3 સેમ. પછી અહીંયા 2.55, 2.85, 3.15 ને 3.45 પછી બધે છે. પછી અહીંયા 2.4, 2.7, 3, 3.3, 3.6 ને સેમ. અહીંયા જોવા જાય તો 2.25, 2.7, સોરી 2.55, 2.85, 3.15, 3.45 અને 3.75 અને પછી છે. તો અહીંયા આપણે શું કરવાનું? A1 જે આપણું છે, આ A1 આપણું શું છે 20 માટે છે, IS1 આપણું 20 માટે છે. અહીંયા આપણને 0.04 આપેલા છે. તો આખી આ જે રો થશે એ રોને આપણે 0.04 થી મલ્ટીપ્લાય કરીશું. કેવી રીતે? કે અહીંયા જે છે આપણે ટ્વેન્ટી માટે છે A1 આપણને કેટલું મળ્યું હતું પે ઓફ ટેબલમાં? તો કે 3 મળેલું હતું. તો 3 ઇન્ટુ અહીંયા કેટલી પ્રોબેબિલિટી છે 0.04 તો 0.12. પછી 21 માટે આપણે આવીએ તો 21 માટે 2.85 હતા આપણી પાસે. સો 2.85 ઇન્ટુ 0.04 મેં અહીંયા બ્રેકેટમાં નીચે લખીને દીધું છે, મેન્શન કરી દીધું. દેટ્સ વાય યુ કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ એન્ડ તમને કોઈ મિસ્ટેક, તમને કોઈ ડિફિકલ્ટી ના રહે અન્ડરસ્ટેન્ડ કરવામાં. 2.85 ઇન્ટુ 0.05 વાય પ્રોબેબિલિટી આપણી છે એટલા માટે. દેન આફ્ટર છે પર 22, 27 આપણને અહીંયા મળ્યા હતા. તો 27 આપણે જે અહીંયા પુટ કરી દીધા ઇન્ટુ 0.04. પછી 2.55, 0.04, 2.4, 0.04 અને 2.25, 0.04, 2.55, 2.4 અને 2.25. સો સેમ થિંગ અપ્લાય વિથ ધીસ ઓલ એન્ડ દેન આપણે શું કરવાનું? 0.12, 0.57 આ જેટલી વસ્તુ આપણી પાસે છે 0.12, 57, 99, 78, 33 ને 21 બધાનો ટોટલ કરશો એટલે આન્સર ઇઝ 3. then after 0.114, 0.5985, 1.040, 0.819, 0.3465 and 0.2205 એનો ટોટલ તમે કરશો એટલે આન્સર કમ્સ ઇઝ 3.139. then after 422 it is 3.219, 423 it is 3.2015. then after
24 માટે આપણને આન્સર મળશે અને 25 માટે બી આપણને આન્સર આપણો મળી જશે સેમ રીતે. નાઉ મૂવ ઓન નેક્સ્ટ. EMV as maximum for act A3, that is 3.219, so vendor should keep 22 copy and stock to maximum the profit. કેવી રીતે જો આપણને આજે EMV ટેબલ જે આપણું હતું એમાં આપણને કઈ રીતે આપણને મળેલું હતું કે આ જેટલી વેલ્યુ હતી એમાંથી સૌથી વધારે વેલ્યુ કેની છે કે 3.219, સૌથી વધારે વેલ્યુ 3.219 ની છે. સો 3.219 which is act 3 we selected. Vendor should keep 22 copy and stock, so maximum the profit. તો એનું પ્રોફિટ જે છે એ મેક્સિમાઇઝ થઈ જશે. લાસ્ટમાં છે આપણે EVP આપણે ફાઇટ કરવો છે તો પહેલાં EPP આપણી પાસે જોશે. EPP આપણને કઈ રીતે મળશે તો કે સ્ટેટ ઓફ નેચર સૌથી પહેલાં આપણે લખવા પડશે. સ્ટેટ ઓફ નેચર 6 આપણને આપેલા છે એ લખી નાખ્યા આપણે. પછી પ્રોબેબિલિટી આપણને જે છે એ આપણને આપેલી હતી 0.04 ને એવી રીતે જો 0.04, 0.19, 0.33, 0.26, 0.11 અને 0.7 તો મૂકી દીધી આપણે. પછી હાઈએસ્ટ પે ઓફ જે છે તો પે ઓફ ટેબલમાં આપણે આવી જઈએ તો હાઈએસ્ટ પે ઓફ એમાં કેટલું હતું 3 હતું તો જોઈએ અહીંયા 3 મૂકેલા છે. પછી આમાં 3.15 હતું તો અહીંયા આપણે 3.15 લીધેલા છે. પછી આમાં 3.30 હાઈએસ્ટ હતું. પછી અહીંયા 3.45, 3.6 ને 3.75. સો 3.45, 3.16, 3.75 આ બંનેનું મલ્ટિપ્લિકેશન આપણે કરીશું તો આન્સર આપણને જે મળશે 0.12, 0.19 into 3.15, so answer is 0.5985, 0.33 into 3.30, so answer is 1.089, then 0.26 into 3.45, so answer is 0.897, 0.11 into 3.60, answer is 0.396, and 0.07 into 3.75, so answer is 0.2625. EPPI જે છે આ વસ્તુનું ટોટલ કરી નાખો એટલે આપણને જે મળ્યું ટોટલી જે 3.363 આપણને જે મળ્યું આપણું EPPI મળ્યું. ફોર્મ્યુલા આપણે મૂકી દઈએ EVPની. સો EPPI માઇનસ EMV ઇઝ ઇક્વલ ટુ EPPI આપણને કેટલો મળ્યો 3.363 અને આપણે EMV આપણને કેટલો મળ્યો તો કે 3.219. કેવી રીતે તો A3 જે સૌથી હાઈએસ્ટ છે મેક્સિમમ છે 6 એક્ટની અંદર બંને વચ્ચેનો જે ડિફરન્સ આવશે વિચ ઇઝ 0.144. સો આ આપણું છે EVP છે. બે જે ટાઈપના સમ જે આપણે આગળ જોયા હતા પ્રીવિયસ લેક્ચરમાં એક એવા સમ પૂછાઈ શકે એક આવો સમ પૂછાઈ શકે. નાવ વી આર મૂવ ઓન લાસ્ટ પ્રેક્ટિકલ સમ વિચ ઇઝ પ્રેક્ટિકલ ક્વેશ્ચન નંબર 4. Construct the opportunity loss table and obtain the best act using minimax regret criterion from the following payoff tables. ફોલોવિંગ પે ઓફ ટેબલ જે છે એના બેઝ ઉપર આપણે છે ફાઇન્ડ કરવાનું છે ઓપોર્ચ્યુનિટી લોસ ટેબલ આપણે બનાવવાનું છે. તો સ્ટેટ ઓફ નેચર આપણી પાસે S1, S2, S3, S4 એક્ટ આપણી પાસે 1, 2, 3 આપેલા છે. 18, 15, 13, 12, 14, 16, 14, 11, 17, 9, 11 ને 16 આપણને આપેલું છે. એના બેઝ ઉપર આપણે ડાયરેક્ટલી જોઈ લઈએ આન્સરમાં. તો આ આપણને મેં તમને શીખવાડેલું હતું કે અહીંયા આપણે રો વાઇઝ જવાનું થશે S1, S2, S3 અને S4. હવે S1 ની અંદર સૌથી હાઈએસ્ટ વેલ્યુ કઈ છે 18 છે તો 18 માંથી આપણે આ બધી વસ્તુ માઇનસ કરી નાખશું. 18 minus 18 0, 3 અને 5, so 0, 3, 5. Next S2 12, 15, 14, 16, so highest number is 16, so we less all from 16, so 0, 0, 0. અહીંયા સુધી આપણને ખબર પડી ગઈ. હવે મેક્સિમમ ઓપોર્ચ્યુનિટી લોસ જે છે જોતા જશું આપણે. આમાંથી સૌથી વધારે કયું છે 7, અહીંયાથી સૌથી વધારે 6, અહીંયા સૌથી વધારે 5. સો મિનિમમ ઓફ મેક્સિમમ ઓપોર્ચ્યુનિટી લોસ ઇઝ 5 ફોર એક્ટ 3 એન્ડ અકોર્ડિંગ ટુ મિનિમેક્સ રિગ્રેટ ક્રાઇટેરિયન A3 ઇઝ ધ બેસ્ટ એક્ટ. સો આપણે છે A3 જે છે એને સૌથી વધારે બેસ્ટ છે તો A3 ને આપણે સિલેક્ટ કરશું. સો આજના લેક્ચર માટે આટલું રાખીએ. થેન્ક યુ વેરી મચ.